एसएसजी अस्पताल में मॉक ड्रिल के जरिए आग जैसी आपात स्थिति से निपटने के लिए कर्मचारियों को प्रशिक्षित किया गया। गुजरात के अस्पतालों में आग लगने की घटना पिछले कई महीनों से लगातार दर्ज हो रही है। अहमदाबाद, वडोदरा, जामनगर और कल राजकोट में लगी आग का सोमोटो सुप्रीम कोर्ट ने भी लिया था। ऐसे में अब इस मामले राज्य सरकार ने ठोस कार्रवाई के आदेश दिए हैं और उसी के तहत एसएसजी के कोविड अस्पताल में दमकल विभाग और डॉक्टरों की उपस्थिति में आग लगने जैसी स्थिति पर काबू पाने के लिए मॉक ड्रिल का आयोजन किया गया, जिसमें अस्पताल के एक दरवाजे पर आग लगाकर कर्मचारियों को मरीजों के आग से बचाने की ट्रेनिंग दी गई। पूरा विश्वभर में कोरोना एक महामारी चाली रही है, जेने कारणे जे आईसीयू वोर्ड है एनी अंदर जे चौथी आग जे लागवा आवी छे राजकोट में, एना कारणे वडोदरा शहर में जे एसएसजी तंत्र सज्जन थयुं छे ने ए आज मोकड्रिल करवामां आवी छे ने मोकड्रिल में जे पेशेंट्स छे एमने ऑक्सिजन त्रीजा माळेथी कोविडना सेंटरथी नीचे लाववामां आव्या छे અને એમની સારવાર કરીને એક મોકડ્રીલ કરવામાં આવી છે। આપ જોઈ શકો છો જે મોકડ્રીલ અહીંયા યોજી છે એની જે પરિસ્થિતિ છે, જે ઓક્સિજન લેવલ પર જે માણસો લાવ્યા છે ઉપરથી લાવવામાં આવ્યા છે। આપણે આ મોકડ્રીલ એ હિસાબથી રાખવામાં આવી છે કે મોસ્ટ ઓફલી જ્યારે કોવિડ હોસ્પિટલોમાં આગ લાગતી હોય છે તો કેટલાક હવે આપણે જોયું કે રાજકોટની અંદર આગ લાગી તો એમાં 6 કેજ્યુલિટી હતા, જે કોરોના પેશન્ટ હતા એમના ડેથ થઈ ગયા છે, એ મૃત્યુ પામ્યા છે। તો આ મોકડ્રીલ એના માટે રાખવામાં આવી છે કે જે હાજર જે સ્ટાફ છે, જે સર્વન્ટ સ્ટાફ છે, સિક્યુરિટી સ્ટાફ છે, એ લોકોની કાર્ય ચપળતા કેટલું જલ્દી એ લોકો એમને જે ત્યાં દાખલ જે દર્દી છે એ લોકોનો બચાવ કરી શકે છે। આ મોકડ્રીલનું મુખ્ય કારણ અને મુખ્ય ઉદ્દેશ એ રહેશે કે આપણે ઓછામાં ઓછું નુકસાન તથા જાનહાનિ રોકવાની છે અને સરળતા અને ઝડપથી કામ થઈ શકે, બીજાનો જીવ બચી શકે અને આવી મહામારી ચાલી રહી છે એમાં કેવી રીતે કામ કરવાનું છે એક જાતનું આ મોકડ્રીલ દ્વારા અમે બીજાને સમજાવી રહ્યા છે કે જો આ રીતે આપણે દરેક જગ્યા પર કામગીરી ચાલુ રહેશે તો મહામારીમાં અને આ રીતે કોઈ પણ કોવિડ હોસ્પિટલમાં જે આઈસીયુમાં ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ વધારે થતો હોય છે અને જ્યાં વધારે પડતી ઇલેક્ટ્રિસિટી હોય છે ત્યાં શોર્ટ સર્કિટ જેવા બનાવ થતા હોય છે। હવે શોર્ટ સર્કિટના બનાવની અંદર આગ ઝડપથી ઉભરી પડતી હોય છે, જેમાં મોટા મોટી જાનહાનિ પણ થઈ જાય છે। એટલે આપણે જાનહાનિથી કેવી રીતે બચવાનું છે અને જે અંદર જે કેજ્યુલિટી છે એમનો બચાવ કેવી રીતે કરવાનો છે, બસ એ સંદર્ભે જ મોક ડ્રિલ રાખવામાં આવેલી છે। कोविड अस्पताल में मरीजों को आग जैसी आपात स्थिति से बचाने के लिए इस मॉक ड्रिल का आयोजन किया गया, लेकिन इस दौरान अस्पताल में भर्ती पेशेंट को काफी दिक्कतों का सामना करना पड़ा।